હવે જો પ્રશ્ન 4 માં બી આપ્યો છે 10,824 સંખ્યા ગમે એટલી આપી હોય ગમે એવડી આપી હોય આપણે થોડો ભાગાકાર કરવાનો તો કે ના આપણે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી અને જે કઈ જવાબ મળે એના આધારે આપણે મૂકવાનો છે બરાબર એટલે આપણે ગમે એવડી ગમે એટલી લાંબી સંખ્યા આપી હોય એની કોઈ ચિંતા કરવાની આપણે દાખલો ગણવાનો છે ચાવીના આધારે તો કે આપેલ સંખ્યાના એકી સ્થાનના અંકોનો સરવાળો એકી સ્થાન લઈ લઈએ 4 8 4 ને 8 12 ને 1 13 થાય કે ના થાય ત્યાર પછી આપેલ સંખ્યાના બેકી સ્થાનના અંકોનો સરવાળો બેકી સ્થાન વધ્યા કોણ 2 અને 0 2 વત્તા 0 એટલે કે 2 રેડી હવે આપેલ સંખ્યાના સરવાળાનો તફાવત એટલે કે 13 માંથી 2 બાદ કરતા કેટલા મળશે આપેલ સંખ્યાનો સરવાળો કેટલો મળ્યો 11 હવે આ 11 છે 11 નો ગુણક કહેવાય કે ન કહેવાય તફાવત મળ્યો પણ તમે સરવાળાનો તફાવત મેળવો ને એટલા માટે સરવાળો 11 છે એમ કહેવાનું એટલે અહીંયા જે 11 મળ્યા એ કેવા મળ્યા તો કે 11 એ 11 નો ગુણક છે કેવી રીતે 11 ગુણ્યા 1 11 એકાને તો 11 ના ઘડિયામાં 11 આવે કે ના આવે તો કે હા 11 આવે એટલા માટે તેથી આપેલ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય સમજાય છે આવડશે